Hey, good morning, friends. I hope you all are safe and healthy at your home. So, let's start. And I am again welcoming you to our 11th lecture. So, today we are discuss about our principal concerns. સો આપણે આની પહેલાંના લેક્ચરમાં ડિસ્કસ કર્યું કે આપણા જે કેટાલિસ્ટ જે છે એના મેઇન જનરલ પ્રિન્સિપલ શું મીન્સ કે કેટાલિસ્ટ ચોઇસ કરવા માટે કઈ રીતના પ્રિન્સિપલ્સ વર્ક કરે છે. તો એમાં આપણે ગઈકાલના લેક્ચરમાં જોયું કે સરફેસ અને મિક્સ મેટલ જે કેટાલિસ્ટ હતા એના ઉપર ડિપેન્ડેડ જોયું. તો આજના લેક્ચરમાં આપણે સ્ટેબિલિટી ઉપર જોઈશું કે સ્ટેબિલિટી જે છે એમાં કેટાલિસ્ટમાં કઈ રીતના ગુણધર્મો જોવે, શું જોવે. સો કેટાલિસ્ટ જે છે એની એક્ટિવિટી જે પ્રવૃત્તિ જે છે એનો જે ટાઈમ પીરિયડ અથવા તો જે વસ્તુ જે છે કેટાલિસ્ટ એ કેટલા ટાઈમ માટે એક્ટિવ રહે, શું રહે એની પાકું હોતું નથી, એમ એ અનિશ્ચિત હોય. સો આ કારણે આ જે આવી એક્ટિવિટી જે છે કે આવી જે પ્રવૃત્તિ છે તે ફક્ત ખાલી એની સાથેના જે સંપર્ક, એની સાથે જે કોન્ટેક્ટ છે એની જોડે જે વસ્તુનો આપણે કોન્ટેક્ટ લાવીએ એની પર જ નહીં, પરંતુ જે એક્ટિવ એરિયા જે છે એ એક્ટિવ એરિયા એની સ્ટેબિલિટી અને એની એરિયા સ્ટેબિલિટી પર પણ આધાર રાખે છે કે જે કેટાલિસ્ટ માટે જવાબદાર છે. મીન્સ કે આપણો જે કેટાલિસ્ટ છે એને કોઈ રિએક્શનમાં એડ કરીએ છીએ તો રિએક્શનની અંદર જે આપણા પદાર્થ જે છે એની સ્ટેબિલિટી શું છે, એની સ્ટેબિલિટીનો એરિયા કેટલો છે એની પર પણ ડિપેન્ડ કરે છે. અને બીજી સામગ્રી મીન્સ કે જે વિદેશી સામગ્રી જે આપણે કહીએ તો વિદેશી સામગ્રીનું જે પ્રદૂષણ કે જે એના દૂષણથી આપણી જે એક્ટિવિટી છે એમાં ખોટ આવે અથવા તો એમાં પોઈઝન જે છે એની લાક્ષણિકતા મીન્સ કે એની પોઝિશન વધી જાય, એટલે કે લોસ ઓફ એક્ટિવિટી થાય જેના કારણે. તો એના કારણે જે આપણો કેટાલિસ્ટ છે એ વીક થાય અને ખૂબ વિખરાયેલી મીન્સ ખોળાયેલી જે સપાટી છે એનું ભંગાણ અથવા તો એનું એકત્રીકરણ મીન્સ કે એકજૂટ કરવું, એકત્રીકરણ માટેની જે એક્ટિવિટી છે એમાં થયેલા નુકસાનનું જે છે એને શ્રેષ્ઠ સેન્ટરિંગ કહેવામાં આવે. કે આ જે આપણે ડેમેજ થાય છે આપણો કેટાલિસ્ટ તો એને આ રીતે દર્શાવવામાં આવે. સો the period of activity of a catalyst is rather identified thing. This is because such activity depends not only on the nature of the materials brought in contact with it but also on the stability and the permanence of the activity areas which most likely are responsible for the functioning of the catalyst. Loss in activity of contamination with the foreign materials is best characterized as a poisoning. Loss in activity from a collapse and aggression of the highly distant surface is the best term sintering. It should be remembered that a catalyst, like any other system, is striving reduce to its surface energy to a minimum for just the same reason that the droplet of water from a spheres. Thus, there is always force tending to bring out about the collapse of the extant surface with the result called sintering, a function of promoters to maintain and prolong the existence of the active areas of catalyst. It's sometimes possible to a reactive catalyst that has lost its activity, especially when the loss in activity is due to some absorbed material. Means કે જ્યારે આપણો જે કેટાલિસ્ટ છે એને અન્ય સિસ્ટમની જેમ એની જે સપાટી જે છે એની એનર્જીમાં ઓછામાં ઓછું એનર્જી છે એ લોસ થાય, એટલે કે આપણી જે એ લોસ ઓફ એનર્જી છે એ ઘટાડવાનો પ્રયત્ન કરતા હોય કે જે કારણોસર આપણું જે વોટર કન્ટેન્ટ, લિક્વિડ કન્ટેન્ટ જે છે પાણીનો કન્ટેન્ટ એનું એક ટાઈપનું વલય બને નાનું એવું. સો એના કારણે જે સરફેસ એરિયા જે છે, વિસ્તૃત જે સપાટી છે એ સપાટીને પતન કરવા માટે, આગળ વધારવા માટે હંમેશા એક બળનું વલણ મીન્સ કે એક્સટર્નલી ફોર્સ જે છે એ રહેલું હોય કે જેના પરિણામે જેને સિનિટરિંગ કહેવાય છે. સો એમાં આપણા જે પ્રમોટર્સ છે, પ્રમોટર્સનું કાર્ય શું, તો કે આપણો જે કેટાલિસ્ટ છે એના એક્ટિવ એરિયા જે છે એનું અસ્તિત્વ જાળવી રાખવાનું અને એનું અસ્તિત્વ લંબાવવાનું. મીન્સ કે આપણે કેટાલિસ્ટ, આપણો જે પદાર્થ જે છે એ કેટાલિસ્ટ માટે પોઈઝનસ નથી અથવા તો ઇન્હિબિટર્સ નથી કે જે આપણા કેટાલિસ્ટની એક્ટિવિટી ઘટાડે અથવા તો એને ડેમેજ કરે. તો આપણા જે પ્રમોટર્સ છે એનું કાર્ય શું, તો કે જે કેટાલિસ્ટ આપણો જે છે એને
જાળવી રાખવાનું, એ કેટાલિસ્ટની જે કાર્યક્ષમતા છે એ થોડો લાંબો સમય ચાલી શકે અને એ કેટાલિસ્ટ ડેમેજ ના થાય એ ધ્યાન રાખવું એ આપણા જે પ્રમોટર્સ છે એની મેઇન કાર્ય, એનું એવું કાર્ય છે પ્રમોટર્સનું. સો કેટલીક વખત શું થાય કે આપણો જે કેટાલિસ્ટ હોય રિએક્ટિવ, એને જે કેટાલિસ્ટ જે છે એની એક્ટિવિટી પૂરી થઈ ગઈ હોય તો એને ફરીથી રિએક્ટિવ કરવું શક્ય થઈ શકે, કે અથવા તો એણે પોતાની જે એક્ટિવિટી છે એ કમ્પ્લીટલી લોસ કરી ન દીધી હોય. જ્યારે ખાસ કરીને આપણી જે એક્ટિવિટી થાય છે, જે પ્રવૃત્તિ થાય છે, એમાં જે થયેલું નુકસાન હોય એની અંદર એબ્ઝોર્બ્ડ અમુક જે મટીરિયલ્સ આપણા જે છે એ મટીરિયલ્સના લીધે હોઈ શકે, કે જે એને એઝ અ રોલ ઓફ ઇન્હિબિટર્સ વર્ક કરે, કે જેમાં એ આપણો જે કેટાલિસ્ટ છે એની એક્ટિવિટી પૂરી થઈ જાય, અથવા તો એ જે આપણી કેટાલિસ્ટ જે છે એની એક્ટિવિટી ત્યાં ડેમેજ થાય, લોસ ઓફ એક્ટિવિટી થાય. સો આ સમયગાળા દરમિયાન જ્યારે આપણો કેટાલિસ્ટ જે છે એની ઉપર એકલા હાઇડ્રોજન જ પસાર થવામાં મદદ મળી શકે, અને અથવા અમુક કિસ્સા જે છે એમાં કેટાલિસ્ટ જે છે એને થોડી માત્રામાં ઓક્સિજન પસાર કરીને રિએક્ટિવ કરી શકાય, કે જ્યારે આવો આપણો હાઇડ્રોજનેશનનો કેટાલિસ્ટ જે છે એ રિએક્ટિવ કરવો હોય તો માત્ર હાઇડ્રોજન પાસ કરો અથવા માત્ર ઓક્સિજન પાસ કરો, કે જેનાથી એ રિએક્ટિવ કરી શકાય. અને જે અમુક કિસ્સા છે કે જેમાં એબ્ઝોર્બ સામગ્રી કદાચ બળી ગઈ હોય, આપણી જે કીધું એમ કે એબ્ઝોર્બ મટીરિયલ જે છે એના લીધે જે કેટાલિસ્ટને નુકસાન થાય છે એ બળી ગઈ હોય, તો ઓક્સિજનમાં કાર્બન મોનોક્સાઇડ અને હાઇડ્રોજનમાંથી મિથેનોલ, જે એના સંશ્લેષણ, એનું જે આપણે પ્રોડક્શન કરતા હતા એમાં ઉપયોગમાં લેવાતા જે આપણા કેટલિસ્ટ હતા એને રિએક્ટિવ કરવા માટે મળી આવે. અને બાકી પરંતુ એમાં એવું છે કે જે આપણું એમોનિયા જે છે એના સિન્થેસિસમાં ઉપયોગમાં લેવાતો જે આયરન કેટલિસ્ટ છે એ પોઈઝન આપવા માટે યુઝ થાય. આપણે જેમ કીધું એમ કે અમુક કેટાલિસ્ટ જે છે એ સ્પીડ વધારવા માટે યુઝ કરીએ છીએ, પણ અમુક કેટાલિસ્ટ જે છે એ રેટ ઓફ રિએક્શન ઘટાડવા અથવા તો રિએક્શન ઓછો કરવા માટે પણ જરૂરી છે. સો passing hydrogen alone over the catalyst for a period of the time may help, or in some cases it is possible to reactive the catalyst by passing a small amount of oxygen over it. In this case, the absorbed material are probably turned off. Oxygen was found to reactive catalyst used in the synthesis of methanol from carbon monoxide and hydrogen, but quite effectively to poison and iron catalyst used in the synthesis of ammonia. Usually catalysts of a very high initial activity are short-lived, and it becomes necessary to choose between a high initial rate of hydrogenation and somewhat lower but better average rate, such as it obtained in a stable catalyst. These stable catalysts are often obtained through the use of mixed metal or promoted catalyst where the active areas are large. મીન્સ કે ઓક્સિજન સામાન્ય રીતે જે ઊંચી આપણી જે હાયર એક્ટિવિટી છે, કે જેમાં આપણો જે કેટાલિસ્ટ છે એ અલ્પજીવી હોય, અને હાઇડ્રોજનનો ઇનિશિયલ જે છે એનો સ્ટાર્ટિંગ દર, મીન્સ કે પ્રારંભિક શરૂઆતમાં અને સ્થિર હોય, પ્રારંભિક દર જે છે એનો સ્ટાર્ટિંગ રેટ એ સ્થિર કેટાલિસ્ટ જે હોય આપણો સ્ટેબલ કેટાલિસ્ટ એમાં પ્રાપ્ત થાય. પણ જે ઓછા અને વધુ સારા સરેરાશ દર આપણે રેશિયો ગણવા જઈએ તો ઓછા સારા અને વધુ સારા વચ્ચે જો પસંદગી કરવી જરૂરી બને તો આપણો જે હાઇડ્રોજન છે એનો ઇનિશિયલ હાઇડ્રોજનેશન રિએક્શન માટે એનો ઇનિશિયલ જે છે એની પહેલી પ્રાયોરિટી આવે. અને આ જે સ્ટેબલ કેટાલિસ્ટ જે છે એ ઘણીવાર મિશ્ર ધાતુ જે આપણે જોઈ મિક્સ મેટલ કેટાલિસ્ટ અથવા આપણા જે પ્રમોટર્સ કેટલિસ્ટ છે એના ઉપયોગ દ્વારા પ્રાપ્ત થાય, કે જ્યાં એક્ટિવ એરિયા જે છે એ મોટા હોય. મીન્સ કે એક્ટિવ જે આપણો કેટાલિસ્ટ છે એની એક્ટિવિટી માટેનો જે એરિયા છે એ ઘણો મોટો હોય. અને આ ઉપરાંત ધાતુ અને ધાતુના જે ઓક્સાઇડના મિશ્રણ છે એની રીતે જે સેનિટરિંગ કરવામાં આવે, કે મિક્સણ આપણું ધાતુ મેટલ અને મેટલ ઓક્સાઇડનું જે મિક્સચર છે એનું સેનિટરિંગ, તો એની સામે જે છે એ બેટર પ્રોટેક્શન આપે, મીન્સ કે સારું રક્ષણ આપે. અને આપણો જે રિએક્ટર કોઈ હોય કે જે વિદેશી આપણે બહારની વસ્તુ જે છે એને બહારનું જે મટીરિયલ છે એને આપણે કેરફુલી કમ્પ્લીટ નાબૂદ એટલે કે કાઢી નાખવું હોય, ડિસ્ટ્રોય કરવું હોય, તો એમાં હાઇડ્રોજનમાં અથવા તો પદાર્થમાં હાઇડ્રોજનેશન થવાથી એ જે કેટાલિસ્ટ છે એની એક્ટિવિટી જે છે એમાંથી આપણી જે કેટાલિસ્ટની એક્ટિવિટીનો પરફેક્ટ ટાઈમ, મીન્સ કે તમે અવધિ આપી શકો કે આ કેટાલિસ્ટ આટલા ટાઈમ માટે એક્ટિવ છે અથવા તો આટલી રેટ ઓફ રિએક્શન્સ એની
કરશે અને આવી રીતે રિએક્શન કરશે કે જેના આધારે તમે એક્ટિવિટીમાં કહી શકો કે પીરિયડ ઓફ કેટલિસ્ટ એક્ટિવિટી કેન બી એશ્યોર્ડ, તમે કહી શકો. સો ઔદ્યોગિક પ્રક્રિયામાં જ્યારે કેટલિસ્ટનું લાઈફ જે છે એ 1 મહિનાથી 1 વર્ષ અથવા વધુ 1 વર્ષથી વધારે થઈ શકે. એટલે કે આપણો જે કેટાલિસ્ટનો જે સમયગાળો છે એ સમયગાળા માટે જે કેટાલિસ્ટ છે એ એક્ટિવ છે અને એ પછી તેને રિએક્ટરમાં જે આપણે જ્યાં કેટાલિસ્ટ યુઝ કર્યો છે એ રિએક્ટરથી દૂર કરવા અને તેને જે ફ્રેશ મટીરિયલ્સ જે છે આપણા એની સાથે બદલવું પડે અથવા એને કેમિકલી એમાં રિએક્શન કરાવીને એને રિપેર કરવું પડે, મીન્સ કે એની કન્ડિશન સુધારવી પડે. સો in the addition of mixture of the metal and metal oxide usually afford the best protection against scattering. Then by carefully elimination of any foreign materials in the reactor, in the hydrogen or in the substance being hydrogenated, a reasonable period of catalyst activity can be assured. The catalyst life in industrial process may from a month to a year or more. For example, the catalyst is active for this period, after which it means it becomes the necessary to remove it from the reactor and replace it with the fresh material or otherwise to recondition it chemically. એટલે આપણે કીધું એમ કે આપણો જે કેટાલિસ્ટ જે છે એને આપણે રિએક્ટિવ કઈ રીતે કરવો એમ. સો હવે જે આપણે જોવાનું છે એ છે આપણો જે કેટાલિસ્ટ છે એની પ્રિપરેશન કઈ રીતે કરવી. મીન્સ કે આપણે કેટાલિસ્ટ યુઝમાં તો લીધો પણ એ જે આપણો કેટાલિસ્ટ જે છે એની તૈયારી, એની પ્રિપરેશન જે છે એ એમાં શું હોય કે જેમ એમાં કઈ વસ્તુનું ધ્યાન રાખવાનું કે જેનાથી જે કેટાલિસ્ટ આપણો જે છે એ ડેમેજ ના થાય અને કેટાલિસ્ટને કોઈ પ્રોબ્લેમ ના આવે કે કેટાલિસ્ટને કોઈ બીજી વસ્તુમાંથી સ્ટોપિંગ એટલે કે ઇન્હિબિટર્સ અથવા તો પોઈઝન જેનું મટીરિયલ છે એ મળે નહીં અથવા કેટાલિસ્ટ જે છે એ સારી રીતે વર્ક કરે. સો આપણો જે નેક્સ્ટ પોઈન્ટ છે એ છે પ્રિપરેશન. મીન્સ કે આપણા જે હાઇડ્રોજનનો જે કેટલિસ્ટ છે હાઇડ્રોજિનેશનના એ અમર્યાદિત સંખ્યામાં તમને વ્યવહારિક રીતે તમે એને રેડી કરી શકો. સો ત્યાં શાયદ શું કે આપણે જ્યારે અમુક નોર્મલ એટલે કે જનરલ કન્ડિશનમાં અથવા તો મૂળભૂત પગલાંમાં આપણે કોઈ પણ એક્ટિવ કેટાલિસ્ટ જે છે એની પ્રિપરેશન જે છે એ ઘણી ઇઝી, મીન્સ કે સામાન્ય છે. ઇઝી મીન્સ સામાન્ય છે. અને જ્યારે બીજી જે વધુ ચોક્કસ માહિતી ઉપલબ્ધ આપણી પાસે ન હોય, આપણી પાસે એની કમ્પ્લીટ ડિટેલ અથવા તો ગાઈડ નથી, તો આ અમુક બેઝિક સિદ્ધાંત, અમુક જે બેઝિક પ્રિન્સિપલ્સ છે એના ડિપેન્ડન્ટ ઉપર આપણે જે હાઇડ્રોજનનો કેટાલિસ્ટ છે એ આપણે કરી શકીએ, એની પ્રિપરેશન કરી શકીએ અને એ પછીથી એમાંના અમુક જે જરૂરી પગલાં જરૂરી ન હોય પણ મહત્ત્વના નથી, પ્રમાણમાં પણ મહત્ત્વના નથી અને એવું માનવામાં આવે કે ભાઈ એની જે માન્યતા આપવામાં આવે છે તો આપણો જે કેટાલિસ્ટની જે પ્રિપરેશન છે એની જે સફળતા છે એ સરેરાશ ઘણી સારી એવી સફળતા મળે. સો એના માટેના જે સિદ્ધાંતો છે એ 5 સૌથી મહત્ત્વપૂર્ણ સિદ્ધાંત છે. એ 5 સિદ્ધાંતો આપણે જોશું. Hydrogenation catalyst can be prepared in practically an unlimited number of ways. However, there are again certain generalized or fundamental steps that are quite common to be preparation of any active catalyst. The principles are intended to serve as a guide to a catalyst preparation when other more definite information is not available. It may be found later that certain of these steps are not necessary or are very relatively unimportant. However, it is believed that if they are recognized, a higher average success in catalyst preparation will result. The 5 most important principles are as follows. મીન્સ કે આપણે જે 5 બેઝિક નિયમો છે એ જાણવાના છે. તો એમાં શું તો કે વ્યાજબી એક્ટિવ કેટાલિસ્ટ આપણો જે છે એનું પ્રોડક્શન જે છે એ અને આપણો જે કેટાલિસ્ટ છે એના ડુપ્લિકેશનની જે પ્રિપરેશન, ડુપ્લિકેશન કરવા માટેની આપણને પરમિશન, મીન્સ કે ખાતરી મળે કે આપણું જે કેટાલિસ્ટ જે છે એ વ્યાજબી હોવો જોઈએ, રિઝનેબલ હોવો જોઈએ અને એનું ડુપ્લિકેશન કરવા માટેની ખાતરી હોવી જોઈએ કે તેના પ્રમાણમાં આપણે એના માટે જે રો મટીરિયલ યુઝ જે કરવાનું હોય, જે મટીરિયલ એ પ્યોર મટીરિયલ હોવું જોઈએ અને જે આપણો પદાર્થ છે એની માત્રા ઓછી માત્રા હોવી જોઈએ. કારણ તો કે ઝેર અથવા પ્રમોટર્સ તરીકે કાર્ય કરી શકે એ આપણને ખબર નથી.
કે આપણું જે મટીરિયલ છે એ એઝ અ પોઈઝન વર્ક કરશે કે એઝ અ પ્રમોટર વર્ક કરશે. સો એના લીધે જ્યારે સ્ટાર્ટિંગમાં પ્રારંભિક કેમિકલ જે છે એની પ્યુરિટી આપણે જાળવવી જોઈએ, અને જે સક્સેસ કેટાલિસ્ટની આપણે ક્રિએશન એટલે કે એની રચના જો કરવી હોય તો, અથવા જે અમુક આપણા કેટાલિસ્ટ જે છે એનું તર્કસંગત એટલે કે આપણી જે ડિબેટ પ્રોસેસ જે કહેવાય એના થ્રુ આમાં તમે રિએક્શન જે છે એ કેટાલિસ્ટ બનાવી શકો, પણ એમાં ડિફરન્શિએશન આવે. So to ensure the production and duplication of a reasonable active catalyst, relatively pure material should be used in its preparation because of the small amounts of substance that may act as either a poison or a promoter. The purity of the starting chemicals should be known. This will be the difference between the building up of successful catalyst by hit or miss method and by a rationalized process. એટલે કે આપણો જે કેટાલિસ્ટ છે એનું પહેલો નિયમ, 5માનો પહેલો નિયમ તો કે એ આપણો કેટાલિસ્ટ છે એને વ્યાજબી એટલે કે રિઝનેબલી તમે એને પ્રોડક્શન કરી શકો, અને એને ડુપ્લિકેશન કરવા માટેની તમારી પાસે ખાતરી હોવી જોઈએ કે તમે આનું ડુપ્લિકેશન કરી શકશો. સો પછી જે આપણો બીજો નિયમ છે, તો નોર્મલી જ્યારે આપણે પ્રેક્ટિસ અથવા તો પ્રિપરેશન પ્રેક્ટિસ હોય તો એ ફિઝિકલી એટલે કે શારીરિક અથવા તો યાંત્રિક એટલે કે મેકેનિકલી જે પદ્ધતિ છે એના બદલે આપણે જે કેમિકલી રિએક્શન જે છે એ રિએક્શનથી કેટાલિસ્ટ જે છે એ પ્રિપેર કરવો જોઈએ, કે જેનાથી ફોર એક્ઝામ્પલ આપણે જોઈએ તો નિકલ કેટાલિસ્ટની તૈયારીમાં જ્યારે નિકલ કેટાલિસ્ટની પ્રિપરેશન હોય તો એમાં નિકલ નાઇટ્રેટ અને આલ્કલીમાંથી નિકલ હાઇડ્રોક્સાઇડના વરસાદ દ્વારા એને તૈયાર કરવામાં આવે, અને નિકલ બારને એનું પેટા વિભાજન કરી અને તૈયાર કરવા કરતાં હાઇડ્રોક્સાઇડને ઓક્સાઇડ અને મેટાલિક નિકલમાં ફેરવવાનું વધુ ઇઝી પડે. સો એના કારણે જે કેટાલિસ્ટ જે છે આપણો ઉત્પ્રેરક કેટાલિસ્ટ જે છે એનું રીજનરેશન મીન્સ કે પુનઃ ઉત્પાદનની સંભાવના જે છે પેટા વિભાજનની વધુ સારી અને વધુ એક્ટિવ પોઝિશન જે હોય સામાન્ય રીતે એના બદલે સરળ અને ચોક્કસપણે જે આપણી જે કેમિકલ રિએક્શન્સ છે એ લાગુ પાડીને પરિણામ એનું રિઝલ્ટ તમે જે છે આપણે બેટર આપી શકીએ. મીન્સ કે આપણો જે કેટાલિસ્ટ જે છે એ સારો ફોર્મ કરાવડાવી શકીએ. અને મેટલ અને મેટલ ઓક્સાઇડનો કેટાલિસ્ટના મિશ્રણ હોય તો સામાન્ય રીતે કોઈ પણ જે મટીરિયલ આપણે હોય એની વચ્ચે વધુ ગતિ અથવા તો વધુ કોન્ટેક્ટ જે છે એને પ્રોત્સાહન આપવામાં આવે કે જેના સાથે તેને સાથે લાવી શકાય. સો તેના આધારે આપણો જે કેટાલિસ્ટ છે એનું જે રિઝલ્ટ જે હશે એ સુધારેલું એટલે કે સારું રિઝલ્ટ મળશે. સો generally the better practice is prepare the catalyst through a chemical reaction rather than by a more physical or a chemical method. Thus, in the preparation of nickel catalyst, it is far better to prepare it by the precipitation of nickel hydroxide from nickel nitrate and alkali and convert the hydroxide to oxide and to metallic nickel by hydrogen than to prepare it by subdividing a nickel bar, a finer and a more active state of subdivision together with a great possibility of a reproduction of the catalyst generally result by applying rather simply and definitely non-chemical reactions. In mixtures of a metal and metal oxide catalyst, generally anything that can be done to promote or bring about more intimate contact between the materials will result in an improved catalyst. Although this may be obvious, sometimes it may not be fully appreciated. This point may be illustrated in the preparation of copper zinc oxide catalyst. મીન્સ કે આપણો જ્યારે સામાન્ય રીતે કેટાલિસ્ટ જે છે આપણે કેમિકલી રિએક્શન દ્વારા જ્યારે એની પ્રિપરેશન કરવામાં આવે પણ સ્પષ્ટ હોઈ શકે કે અમુક વાર જે છે એ કમ્પ્લીટ રિએક્શનથી પણ કેટાલિસ્ટ જે છે એ એક્ટિવ અથવા તો સારો કેટાલિસ્ટ બને નહીં, કે જેને સંપૂર્ણ એપ્રિશિએટ મીન્સ કે તમે એની સંપૂર્ણ પ્રશંસા કરી ન શકો કે આ જે કેટાલિસ્ટ છે એ સારો છે. સો આ મુદ્દો જે છે એ ઝીંક અને આપણું જે તાંબુ જે છે આપણી જે મેટલમાંની કોપર અને ઝીંક જે છે એના કેટાલિસ્ટની તૈયારી એના કેટાલિસ્ટની પ્રિપરેશન માટે તમે એને સારો પુરવાર કરી શકો. મીન્સ કે સારો તમે કહી શકો કે જે આપણો જે કોપર અને ઝીંક કેટાલિસ્ટ પ્રિપેર કરવાનો હોય તો એના માટે સારો છે. અને
આ આપણો હતો સેકન્ડ પોઈન્ટ. હવે થર્ડ પોઈન્ટ. તો થર્ડ પોઈન્ટ જે છે એમાં કેટાલિસ્ટની પ્રિપરેશન દરમિયાન અમુક સાવચેતી રાખવી પડે કે જેથી જ તે કેટાલિસ્ટ જે છે એને જેટલા તત્વો જેટલું એનું આપણે કહીએ કે જે એને પોતાની એબિલિટી માટે જેટલા તત્વોની જે જરૂર છે એની સિવાયના કોઈ બીજા પદાર્થો એનામાં મિક્સ ના થઈ જાય અથવા તો એના સિવાયના બીજા પદાર્થો એમાં છૂટા ના રહે. તો આપણો જે કેટાલિસ્ટ છે કોઈ પણ શુદ્ધ પદાર્થની જેમ જ તૈયાર કરવાનો અને અનુભવથી સૂચવે કે અમુક દિશામાં પ્રયત્નો જે છે એ સારી રીતે ખર્ચવામાં આવે. અને જ્યારે મેટલ કેટાલિસ્ટની તૈયારી કરવામાં આવે તો એ દરમિયાન હાઇડ્રોક્સાઇડ અને ઓક્સાઇડનો વરસાદ થઈ શકે છે કે જેનાથી અન્ય કોઈ વિરોધાભાસી રાસાયણિક રિએક્શન ન હોય ત્યારે ધાતુના નાઇટ્રેટ અને એમોનિયમ હાઇડ્રોક્સાઇડ જે છે એના અવક્ષેપ તરીકે ઉપયોગ કરવો સારો રહે. મીન્સ કે જ્યારે આપણો કેટાલિસ્ટ જે છે એનું મેટલ કેટાલિસ્ટની પ્રિપરેશન ચાલુ હોય તો એમાં ધ્યાન રાખવું પડે કે વિરોધી એટલે કે ઓપોઝિટ રિએક્શન્સ કોઈ ઊભી ના થાય કે જેના કારણે આપણે જે એમોનિયા નાઇટ્રેટ અને એમોનિયમ હાઇડ્રોક્સાઇડ અને જે નાઇટ્રેટ જે છે એના જે પ્રેસિપિટેડ છે એનો ઉપયોગ કરી શકીએ અથવા એ કરવો આપણા માટે હિતાવહ છે. સો આ રીતે કોઈપણ એમોનિયાનો જે ક્ષાર અથવા તો વધારે હાઇડ્રોક્સાઇડ જે છે એને ગરમ ઇઝીલી કરવાનો આપણે ગરમ જે છે એની ગરમી દ્વારા એને સરળતાથી આપણો જે સ્ટેબિલિટીનો જે પાવર છે એ એમાં ખોઈ શકે છે. મીન્સ કે સ્ટેબિલિટી જે છે એ ડિસ્ટર્બ થઈ શકે છે, અસ્થિર થઈ શકે છે. સો the precaution should be taken in the course of the preparation of a catalyst to keep it free from any contaminating substance other than those definitely desired in the catalyst. The catalyst should be prepared just as any pure substance is. Experience indicates that effort in this direction is well expended. When the precipitation of the hydroxide or oxide may occur in the course of the preparing a metal catalyst, it is desirable to use the nitrate of the metal and ammonium hydroxide as a precipitant when there are no other conflicting chemical reaction. In this way, any ammonium salts or excess hydroxide is easily volatilized by careful heating. Means કે જેમ આપણે કીધું એમ કે એને ગરમી જ્યારે જાળવીને હાઇડ્રોક્સાઇડ જે છે એને સાવચેતીથી ગરમી આપવામાં આવે તો એ અસ્થિર થઈ શકે છે. સો આ તો આપણો બેઝિક પ્રિન્સિપલમાંનો ત્રીજો પ્રિન્સિપલ. હવે ચોથો પ્રિન્સિપલ જે છે કે જ્યારે ઉપયોગ કરવા પહેલાં આપણો જે કેટાલિસ્ટ છે એનો યુઝ એટલે કે એ થોડો એકસાથે બધો ના નાખી દેવો, એનો યુઝ થોડો ઘટાડવો જરૂરી છે. અને જ્યારે એનો ઘટાડો કરે એટલે કે એને ઓછો કરવામાં આવે તો સાવચેતી રાખવી આવશ્યક છે. કેમ કે વધારે ઘટી જાય તો પણ આપણી રેટ ઓફ રિએક્શન અથવા તો રિએક્શનમાં પ્રોબ્લેમ આવે અને વધી જાય તો પણ પ્રોબ્લેમ આવે. સો એના લીધે એવું કહી શકાય કે આ જે ઘટાડાની કામગીરી જે છે એ કેટાલિસ્ટ અથવા તો બનાવવામાં આવે છે અને અથવા તો નાશ પામે છે. મીન્સ કે આપણે કેટાલિસ્ટનો જે ઘટાડો જે એની અંદર કમ્પોનન્ટ્સ જે છે એનો વધારો ઘટાડો કરીએ તો આ પ્રોબ્લેમ આવી શકે છે. અને હાઇડ્રોજન દ્વારા મેટલ ઓક્સાઇડમાં ઘટાડો તમારે કરવો હોય તો સામાન્ય રીતે એ જે રિએક્શન છે એ એક્ઝોથર્મિક છે કે જેના પરિણામે આપણે ઘટાડો જે કરો તો જે ટેમ્પરેચર છે એ ડિસબેલેન્સ અને અંડર કંટ્રોલમાં રહેવાની જગ્યાએ કંટ્રોલની બહાર જતું રહે. મીન્સ કે અનિયંત્રિત હોય. તો એના લીધે જે આપણો કેટાલિસ્ટ છે એની જે એક્ટિવિટી છે એનું સિટ્રિંગ જે દ્વારા ગંભીર રીતે નબળી પડી શકે. આપણું જે કેટાલિસ્ટમાં જે ગોઠવણ હોય એ નબળી પડી શકે. સો એમાં શું તો કે કાળજીપૂર્વક આપણે એનું માપન કરવું જોઈએ. મીન્સ કે એની મેઝરમેન્ટ અને તાપમાન જે છે આપણું ટેમ્પરેચર ઘટાડવાનું એની ઉપર ધ્યાન રાખવું જોઈએ કે તાપમાન ઘટાડવામાં કઈ રીતે તાપમાન ઘટાડવું અને શું કરવું. નાઇટ્રોજન છે સપોઝ કે નાઇટ્રોજનથી હાઇડ્રોજન જે છે એ પાતળો છે. સો નાઇટ્રોજનથી પાતળા હાઇડ્રોજનના ઉપયોગ કરવાની સલાહ એક્સપર્ટ્સ જે હોય એ આપે છે. પણ સામાન્ય રીતે થાય શું કે તો ઓક્સાઇડ જે છે ક્રોમિક ઓક્સાઇડ અને બીજા એના સિવાયની અસરો જે છે એને કંટ્રોલ અસર જે છે એને ઘટાડવાના માટે જે ઘટાડાનું જે તાપમાન જે છે એ જરૂરી કરતાં વધારે હોવું જોઈએ. ઓક્સાઇડ જે છે એને તમારે એની અસર ઘટાડવી હોય તો એનું જે તાપમાન જે છે એ જરૂરી હોય એના કરતાં થોડું વધારે હોવું જોઈએ. અને ઘટાડા દરમિયાન જે આપણું ટેમ્પરેચર છે એને કંટ્રોલમાં લાવવાની બેદરકારી જે છે એ કેટાલિસ્ટનું તાપમાન વધારવા અને એની પ્રવૃત્તિ જે એક્ટિવિટી છે એમાં વિનાશ કરવામાં વધારે પ્રમાણમાં ઇઝી છે. મીન્સ કે આપણો જે કેટાલિસ્ટ છે એનું તાપમાન વધારવું હોય અથવા તો કેટાલિસ્ટ જે છે એની જે એક્ટિવિટી છે એ ડિસ્ટ્રોય કરવી હોય તો ટેમ્પરેચર તમે વધારીને એ
કરી શકો છો. મીન્સ કે ટેમ્પરેચર વધારો જે છે એ ટાઈમે વધારે ઇઝી યુઝ થાય છે. So, when it is necessary to reduce the catalyst prior to use, precautions must be taken in its reduction. It may be said that the catalysts are either made or destroyed in this reduction operation. This reduction of metal oxide by hydrogen is generally exothermic. Consequently, the catalyst activity may be seriously impaired in centering if reduction temperatures are uncontrolled. Carefully measurement and the regulation of the temperature of the control reduction of the oxide, it's relatively easy to raise the catalyst temperature. Temperature is independence and even the destruction of its activity through the carelessness in controlling the temperature during reduction. So આ આપણો ચોથો પોઈન્ટ હતો. પાંચમો પોઈન્ટ જે છે કે if the catalyst must be stored, it is generally better to store them in the more stable state. Thus, if the catalyst needs to be reduced to prior to use, it is generally better the practice to store the oxide and reduce batches of catalyst as needed. These are the simple precautions which enables the catalyst to have its maximum activity when used. In addition, storage in containers free from the materials that are liable to be poisonous is obviously necessary. Cork or glass stoppered bottles are preferable to the rubber stoppered ones as they are in danger of sulfur contamination from the latter. મીન્સ કે આપણે જ્યારે કેટાલિસ્ટ છે, પાંચમો બેઝિક સિદ્ધાંત છે કે આપણે જ્યારે કેટાલિસ્ટને સ્ટોર કરવો હોય, એને સંગ્રહ કરવો આવશ્યક હોય તો વધુ સ્થિર સ્થિતિમાં તેને સ્ટોર કરવો પડે, એ વધુ સારું રહે. અને જો આપણો જે કેટાલિસ્ટ છે એને યુઝ કરતાં પહેલાં એનો જે કેટાલિસ્ટ છે આપણો એને ઘટાડવાની જરૂર હોય તો એને સામાન્ય રીતે ઓક્સાઇડ જે છે એની જોડે સંગ્રહિત કરવા મુજબ અથવા તો એની જરૂરિયાત મુજબ જે કેટાલિસ્ટ છે તેને ઘટાડવાની જે આપણી મેથડ છે એ વધારે સારી છે. અને આ સરળ સાવચેતી જે છે એ ઉપયોગમાં લેવાય કે જેનાથી જે કેટાલિસ્ટ જે છે એની ઉત્તમ પ્રવૃત્તિ, એની એક્ટિવિટી જે છે એ કેટાલિસ્ટને સક્ષમ કરે. અને આ ઉપરાંત ધ્યાન રાખવા જેવી બાબત એ કે ઝેર બનવા એટલે કે પોઈઝન બનવા માટે જવાબદાર એવી અમુક જે મટીરિયલ્સ હોય એને કન્ટેનરમાં સ્ટોરેજ જે છે એ રાખવો નહીં કે જેનાથી એ વસ્તુ દૂર થાય. તો એમાં જે છે આપણે જે કોર્ક ગ્લાસ સ્ટોપર બોટલ્સ જે તમે હોય આપણી એ અથવા તો રબર સ્ટોપર બોટલ્સ કરતાં વધુ જે છે એ સારી છે. કારણ તો કે બાદમાં જે છે એ સલ્ફરથી દૂષિત થવાનો ભય વધે છે. તો રબર બોટલ કરતાં ગ્લાસ સ્ટોપર બોટલ છે એ વધારે સારી છે. તો આ રીતે જે છે એ કેટાલિસ્ટ સ્ટોર માટેના બેઝિક 5 સિદ્ધાંત છે કે જેમાં કેટાલિસ્ટ જે છે એ કઈ રીતે પ્રિન્સિપલ્સ જે છે એના બેઝિક તમે કઈ રીતે કેટાલિસ્ટનું શું ધ્યાન રાખીને એનું પ્રિપરેશન પ્રોડક્શન કરવું. તો પ્રિપરેશન માટેના આ બેઝિક 5 સિદ્ધાંત છે. હવે જે કેટાલિસ્ટ જે છે એ ઇન્ડસ્ટ્રી ઉપર ડિપેન્ડ કરે છે કે એને કઈ રીતે, અથવા તો આપણો જે ઇન્ડસ્ટ્રી એરિયલ છે તો ઇન્ડસ્ટ્રીમાં ઉપયોગમાં કેટાલિસ્ટ માટે અમુક બાબતોનું ધ્યાન રાખવામાં આવે કે કેટાલિસ્ટ જે છે એ કઈ રીતે પ્રોડ્યુસ કરવો અથવા તો કેટાલિસ્ટનો યુઝ કઈ રીતે કરવો. તો એનું આપણે 4 થી 5 એવા પોઈન્ટ્સ છે કે જે ઇન્ડસ્ટ્રીમાં ધ્યાનમાં રાખવામાં આવે. સો catalyst for use in industry depends on the following consideration. એક છે કોસ્ટ ઓફ હાઇડ્રોજન. મીન્સ કે હાઇડ્રોજન જે આપણું કોસ્ટ ઓફ ઇન્ગ્રીડિયન્ટ્સ છે કે આપણો જે કેટાલિસ્ટ છે એમાં બનાવવા માટે યુઝ કરવાના જે રો મટીરિયલ્સ જે ઇન્ગ્રીડિયન્ટ્સ છે એનું કોસ્ટ કે એ વધારે હોય તો કેટાલિસ્ટ તમારો સામે એટલો એક્સપેન્સિવ થાય. તો એ રિઝનેબલ હોય અને યુઝેબલ થાય વધારે સારી રીતે એ વસ્તુનું ધ્યાન રાખવામાં આવે. સિમ્પ્લિસિટી એન્ડ રિપ્રોડ્યુસિબિલિટી ઓફ પ્રિપરેશન. મીન્સ કે આપણો જે કેટાલિસ્ટ રિએક્શન જે આપણે કેટાલિસ્ટને પ્રોડ્યુસ કરીએ છીએ તો એ જે કેટાલિસ્ટ જે છે એનો યુઝ તમે સિમ્પલી તમે એનો યુઝ કરી શકો અથવા તો એની પ્રિપરેશન વખતે સિમ્પ્લિસિટી અને એ જે આપણો કેટાલિસ્ટ છે એ રિપ્રોડ્યુસ થઈ શકે એનું ધ્યાન રાખવામાં આવે કે જેના આધારે કેટાલિસ્ટ જે છે એનું પ્રિપરેશન સારું થાય. થર્ડ છે કેટાલિસ્ટ લાઈફ. મીન્સ કે કેટાલિસ્ટ આપણો છે એની લાઈફ કેટલી, કે કેટાલિસ્ટ જે છે એ કેટલી ટાઈમ સુધી એક્ટિવ રહેશે, એની જે એક્ટિવિટી એરિયા જે છે એ કેટલો સારો છે, શું છે એની ઉપર ડિપેન્ડેડ છે. ફોર્થ છે એજ ઓફ રીજનરેશન. મીન્સ કે આપણો જે કેટાલિસ્ટ છે એનું રીજનરેશન જે છે એ ઇઝી હોય. મીન્સ કે કેટાલિસ્ટની એક્ટિવિટી પૂરી થઈ ગઈ તો એ કેટાલિસ્ટને રિએક્ટિવ જો કરવો હોય તો એ કેટાલિસ્ટની રિએક્ટિવિટી માટેની જે પ્રોસેસ છે
એ ઇઝી હોય, કે વધારે કોમ્પ્લિકેટેડ ના થાય. પાંચમું જે છે એ રેઝિસ્ટન્સ ટુ પોઈઝનિંગ, મીન્સ કે જે પોઈઝનિંગ કરે, જે ઝેર હોય તો એ ઝેર સામે પ્રતિકારક હોય. મીન્સ કે કેટાલિસ્ટ જે છે એ પોઈઝનિંગને આપણે એની સામે એ એક્ઝિસ્ટ કરી શકવો જોઈએ, કે એમાં બહુ પ્રોબ્લેમ ના આવે. છઠ્ઠું છે ફિઝિકલ સ્ટ્રેન્થ, મીન્સ કે આપણો જે કેટાલિસ્ટ છે એની જે ફિઝિકલ ફિટનેસ જે છે ફિઝિકલ એ સારી હોવી જોઈએ. મીન્સ કે વધારે પ્રેશર ટેમ્પરેચરમાં એ બ્રેકિંગ ના થાય, એની વચ્ચે ક્રેકિંગ ના થાય, અને કેટાલિસ્ટ જે છે એ ડિસ્ટ્રોય ન થઈ જાય, એનું ધ્યાન રાખવાનું. સેવન્થ જે છે રેઝિસ્ટન્ટ ટુ થર્મલ શોક, મીન્સ કે આપણે જે ગરમીના આંચકા, જે થર્મલ આંચકા છે એની સામે એ ઊભો રહી શકવો જોઈએ. મીન્સ કે કેટાલિસ્ટને પ્રોબ્લેમ ના આવવો જોઈએ, કે કેટાલિસ્ટની જે એબિલિટી, જે ક્રિએટિવિટી, એક્ટિવિટી છે એને કોઈ ડેમેજ ના થવું જોઈએ. સો આ જે હતા એ આપણા કેટાલિસ્ટ જે છે આપણો એની રિલેટેડ, અથવા તો કેટાલિસ્ટ સિલેક્શન વખતેના પ્રિન્સિપલ્સ હતા, કે જેમાં આપણે તમે કેટાલિસ્ટ જે છે એ કઈ રીતે યુઝ કરી શકો, કઈ રીતે ચૂઝ કરવો કેટાલિસ્ટને, અને એનું પ્રોડક્શન તમે અથવા તો કેટાલિસ્ટને પ્રોડ્યુસ કરો તો એ કઈ રીતે કરવું, એ આ વસ્તુ ઉપર ડિપેન્ડન્ટ થાય છે. સો બીજી બાજુ જ્યારે આપણે કેટાલિસ્ટ જે છે એ લેબોરેટરીઝમાં યુઝ કરવા માટે, અથવા તો મુખ્યત્વે મેઇનલી તમે જોવા જાઓ તો હાયર રિએક્ટિવિટી અથવા તો હાયર એક્ટિવિટી છે એની વધારે વિશિષ્ટતા રાખે. સો આવી રીતે આ જે હતા એ હાઇડ્રોજનના બેઝિક પ્રિન્સિપલ્સ હતા, કે જે આપણે જોયા. હવે નેક્સ્ટ લેક્ચરમાં આપણે આપણો જે એક પોઈન્ટ જે બાકી રાખ્યો છે, કે જે પ્રોડક્શન છે, કે જેમાં હાઇડ્રોજિનેશન પ્રોસેસથી આપણે મિથેનોલ જે છે એનું પ્રોડક્શન જોવાનું છે. સો એ આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોશું. સો થેન્ક યુ.